नमस्कार विद्यार्थी मित्रों, आपणे हवे नवो चेप्टर आठ त्रिकोणमिति नित्यसम परिचय धोरण 10 मां नो चेप्टर छे। 6 मार्क नो परीक्षा केंद्र पूछाय छे, जेनी अंदर आपणे अहींया काटकोण त्रिकोण आपणने एक आपेलो होय छे, एटले के 0 थी 90 अंश ना खूणा नो माप आलको होय, तो तेना माटेनी आखो आ चेप्टर छे जे धोरण 11 मां अने 12 मां पण तमने उपयोगमां आवशे। तो आपणे काटकोण त्रिकोण आपणने एबीसी आपेलो छे, जेमां खूणो B એ 90 અંશનો ખૂણો છે। અહીંયા A આગળ આપણે થીટા લીધેલા છે, અહીંયા થીટા આલ્ફા ગેમા વગેરે આપણે સિમ્બોલનો ઉપયોગ કરી શકીએ છીએ। જો ખૂણો A હોય તો અહીંયાથી આપણે જોઈએ તો આ એની સામેની બાજુ કેવા છે, ખૂણા A ની આ ખૂણા A ની પાછળની બાજુ કેવા છે, અને આ ત્રિકોણની સૌથી મોટી બાજુ એટલે એને આપણે કર્ણ કહીએ છીએ। હવે આના ઉપરથી આપણે સૂત્રનો ઉપયોગ કરવાનો છે, જેમાં ખૂણા A આગળની વાત કરેલી છે, તો ખૂણો A નો સાઈન એટલે કે અહીંયા ખૂણો A હોય તો તેની સાઈન માટેનું જે સૂત્ર છે ત્યાં છે, ખૂણા A ની સામેની બાજુ એટલે કે ખૂણા A ની સામેની બાજુ અહીંયા આવશે કયું, BC, ના છેદમાં કર્ણ એટલે તે આવશે કયું, AC, બરાબર છે। એટલે ખૂણા A નો સાઈન માટેનું સૂત્ર છે ખૂણા A ની સામેની બાજુ ભાગ્યા કર્ણ, બરાબર આપણું આકૃતિ પ્રમાણે સૂત્ર આવશે BC ના છેદમાં AC। તેવી રીતે આપણે જોઈએ ખૂણો A નો કોસાઈન, તો કોસાઈન માટેનું સૂત્ર છે ખૂણા A ની પાછળની બાજુ એટલે તે આપણી આવશે કઈ, AB, અને ભાગ્યા કર્ણ એટલે કર્ણ તરીકે અહીંયા છે AC। હવે આપણે જોઈએ ખૂણા A નો ટેન્જન્ટ, બરાબર એના માટેનું સૂત્ર આવશે ખૂણા A ની સામેની બાજુ ભાગ્યા ખૂણા A ની પાછળની બાજુ, એટલે એના માટેનું સૂત્ર આવશે BC ભાગ્યા AB, બરાબર છે। તો આ ત્રણ સૂત્ર તમને આવડતા રહેવા જોઈએ, આ ત્રણ સૂત્ર આવડશે તેના ઉપરથી પહેલા ત્રણ સૂત્ર આવડશે, એના ઉપરથી બીજા આપણા 6 સૂત્ર બનશે, લાખા ચેપ્ટરમાં તમને આ ત્રણ સૂત્ર મહત્વના આવડવા જોઈએ। હવે જે જોઈએ આપણે ખૂણા A નો કોસેન્ટ, તો કોસેન્ટ માટેનું સૂત્ર છે કર્ણ ભાગ્યા ખૂણા A ની સામેની બાજુ, તો આપણે અહીંયા જોઈ શકીએ કે અહીંયા ઊંધું હતું ખૂણા A ની સામેની બાજુ ભાગ્યા કર્ણ, તો તેનો અહીંયા વ્યસ્ત આપણને આપેલો છે કોસેન્ટ માટે કર્ણ ભાગ્યા ખૂણા A ની સામેની બાજુ, એટલે કર્ણ તરીકે આપણા પાસે અહીંયા શું આપેલું છે, AC ભાગ્યા ખૂણા A ની સામેની બાજુ એટલે શું આવશે BC। એ જ રીતે સેકન્ડ ખૂણા A નો સેકન્ડ આપણે શોધવો હોય તો તેના માટેનું સૂત્ર છે કર્ણ ભાગ્યા ખૂણા A ની પાસેની બાજુ, એટલે તમે જોઈ શકો કે આનું આ સૂત્ર છે પણ એનું વ્યસ્ત છે કોનું, કોસાઈન, એટલે કોસાઈન નું વ્યસ્ત એ કોણ છે, સેકન્ડ છે, બરાબર છે। તો તેના માટેનું સૂત્ર કયું આવવાનું, પાસેની બાજુ ખૂણા A માટેની, એટલે તે કેવું છે કર્ણ આવશે, કર્ણ તરીકે આપણા પાસે AC છે અને તેના છેદમાં ખૂણા A ની પાસેની બાજુ એટલે આવશે શું, AB, બરાબર। હવે તમે જોશો ખૂણા A નો કોટ, કોટજેન્ટ, બરાબર છે, તેનું આપણે ટેન્જેન્ટનું સૂત્ર જોયું આપણે કે ખૂણા A ની સામેની બાજુ હતી છેદમાં ખૂણા A ની પાસેની બાજુ હતી, તેનું આપણે અહીંયા વ્યસ્ત કરવાનું, એટલે અહીંયા આવશે ખૂણા A ની પાસેની બાજુ ભાગ્યા ખૂણા A ની સામેની બાજુ, એટલે ખૂણા A માટેની પાસેની બાજુ આપણે કઈ થવાની, AB, ના છેદમાં શું આવશે BC। એટલે આપણે જોઈ શકીએ કે આપણને આ ત્રણ જ ઇક્વેશન આવડતા રહેવા જોઈએ, જો આ ત્રણ આવડે તો એના પછીના ત્રણ સૂત્ર આપણને આવડે, બરાબર છે। કારણ કે સાઈન નું વ્યસ્ત છે કોસાઈન, કોસાઈનનો વ્યસ્ત છે સેકન્ડ, અને ટેન્જન્ટનો વ્યસ્ત છે કોટ છે, પણ અહીંયા આખા નામ આપેલા છે, આપણે આખા નામનો ઉલ્લેખ અહીંયા કરવાનો નથી, આપણે એને ટૂંકમાં આટલું લખવાનું છે, સાઈન થીટા હોય તો થીટા, એ તરીકે હોય તો એ, કોસ થીટા આ રીતે આપણે એનો ઉલ્લેખ કરીશું, ટેન થીટા, કોસેક થીટા, સેક થીટા અને કોટ થીટા, એટલે કે એના આપણે ટૂંકા નામનો આપણે ઉપયોગ કરીશું, અને આપણે વાંચીશું સાઈન થીટા, કોસ થીટા, ટેન થીટા, કોસેક થીટા, સેક થીટા અને કોટ થીટા। હવે આના ઉપરથી આપણે બીજા સૂત્ર બનાવ્યું, તો આપણે જોયું આ બંને એકબીજાના વ્યસ્ત છે ખૂણા A તરીકે, એટલે ખૂણા A ને આપણે થીટા તરીકે લઈએ તો આપણે એના માટેનું જે સૂત્ર આવવાનું તે કંઈક આવું આવશે, સાઈન થીટા ઇન્ટુ કોસેક થીટા, બરાબર આ બંનેના એકબીજાના વ્યસ્ત હતા, આ બંનેનો ગુણાકાર કરો તો આ BC
આ BC નીકળી જશે AC અને AC નીકળી જાય બરાબર છે બધું નીકળી જાય એટલે ગુણાકારમાં તેના માટેનું સૂત્ર આવશે કેટલું 1 એટલે આ એક સૂત્ર તમને આવડશે ક્યારે જ્યારે ત્રણ સૂત્ર આવડતા હોય તો આનોને આનો ગુણાકાર કરો sin અને cos નો એક બીજાના વ્યસ્ત છે એટલે નીકળી જાય એટલે તેના માટેનું જવાબ કેટલો આવશે 1 એટલે sin into cos a થીટા બરાબર વેલ્યુ કેટલી આવવાની હવે આ બેમાંથી એકને કરતા બનાવીએ એટલે કે sin થીટા ને કરતા બનાવીએ તો આપણો બીજો સૂત્ર બને 1 ના છેદમાં cos a થીટા બરાબર તમે જોયું આ બેનો ગુણાકાર કર્યો તેનો જવાબ 1 આવ્યો એના પછી બીજો સૂત્ર આપવા આવ્યો sin થીટા આ બંને ગુણાકારમાં છે એટલે આ ભાગાકાર મળે એ જ રીતે તમે જોશો cos a થીટા તો આ cos a થીટા ને કરતા બનાવો એટલે છેદમાં શું આવવાનું sin થીટા એટલે આ તમારા બીજા ત્રણ સૂત્ર બન્યા વચ્ચે બરાબર છે આના ઓર નથી હો આના બરાબર 1 લખાય અથવા 1 ના બરાબર આ પણ લખાય એ જ રીતે આ sin થીટા બરાબર 1 ઓવર cos થીટા વચ્ચે બરાબર છે એટલે sin થીટા ની જગ્યા પર કોઈક વખત આપણે આ પણ લખી શકીએ અને આની જગ્યા પર આપણે આ પણ લખી શકીએ આની જગ્યા પર આપણે આ પણ લખી શકીએ અને આના ઉપરથી આ પણ લખી શકીએ તો તમે જોઈ લો આપણા સૂત્ર હતા 3 3 ઉપરથી બીજા 3 આ ગયા પછી આ બંનેનો ગુણાકાર કર્યો એના ઉપરથી બીજા 3 સૂત્ર આ ગયા હવે એ જ રીતે આનું થઈ ગયું હવે આનું કરીએ તો આ બંનેનો ગુણાકાર કરીએ cos થીટા અને sec થીટા તો આજ પ્રમાણે બંનેનો ગુણાકાર કરીએ તો એકબીજાના વ્યસ્ત છે એટલે એનો પણ જવાબ કેટલો આવવાનો આપણો 1 આવશે cos થીટા * sec થીટા બરાબર કિંમત કેટલી આવવાની 1 આવશે તો એ જ રીતે આપણે cos થીટા ને કરતા બનાવીએ તો cos થીટા બરાબર શું આવવાનું 1 / sec થીટા અને sec થીટા ને કરતા બનાવીએ તો આપણો સૂત્ર શું આવશે 1 / cos થીટા એટલે તમે જોઈ શકો 3 આવડે તો બીજા 3 આવડ્યા બીજા 3 આવડ્યા તો એના પછી બીજા 3 સૂત્ર આવડ્યા એના પછી બીજા 3 સૂત્ર હવે બીજા 3 સૂત્ર મેળવવા માટે tan અને cot બંને એકબીજાના વ્યસ્ત છે તો તેના માટેનું સૂત્ર આવશે કયું tan થીટા * cot થીટા ની કિંમત કેટલી આવવાની 1 આવશે આ બંને એકબીજાના વ્યસ્ત છે અને આ બંનેનો ગુણાકાર કરો એટલે જવાબ 1 આવે આપણે tan થીટા ને કરતા બનાવીએ તો tan થીટા બરાબર આવશે 1 ના છેદમાં cot થીટા અને cot થીટા ને કરતા બનાવીએ એટલે તે આવશે 1 / tan તો તમે જોઈ શકો પહેલા 3 સૂત્ર આવડ્યા તો એના પછીના 3 સૂત્ર આવડ્યા એના પછી 3 આવડ્યા એના પછી 3 આવડ્યા અને એના પછી આપણને 3 આવડ્યા હવે કેટલાક કિસ્સાની અંદર હજુ આ બે સૂત્ર છે જે તમને આવડવા જોઈએ કે tan થીટા નો એક બીજું સૂત્ર છે તો આપણે જોઈ શકીએ કે tan થીટાનું સૂત્ર આપણા પાસે હતું ખૂણા a ની સામેની બાજુ બધે ખૂણા a ની પાસેની બાજુ તો આપણે જોઈ શકીએ ખૂણા a ની સામેની બાજુ પર કે કર્ણ લખી આવી હતી તો પણ ચાલે BC હતું ના છેદમાં આપણે AC લખીએ એ જ રીતે છેદમાં આપણે IO લખીએ AB ના છેદમાં AC તો AC અને AC તો નીકળી જ જાય છે બરાબર ને એટલે આપણને BC ના છેદમાં AB મળે અને BC ના છેદમાં AB મળે તે તો આપણા પાસે છે જ એટલે BC ના છેદમાં AC ની જગ્યા ઉપર આપણે આવું પણ લખી શકીએ કે BC ના છેદમાં AC એટલે આપણો તેનો સૂત્ર કયો કહેવાય sin કહેવાય એટલે આ sin થીટા ના છેદમાં શું આવશે cos થીટા એટલે આ એક બીજું સૂત્ર છે tan થીટા નું કે BC ના છેદમાં આપણે AC વડે ભાગાકાર કર્યો બંને જગ્યા ઉપર એટલે AC AC નીકળી જાય એટલે ફરીથી આપણને BC ના છેદમાં AB મળી જાય અને BC ના છેદમાં AB મળી જાય એટલે આપણો તે tan નું સૂત્ર તો છે જ પણ AC વડે આપણે ભાગ્યું છે તો આપણે જોઈ શકીએ કે BC ના છેદમાં AC બરાબર આપણે શું લખી શકીએ sin એ જ રીતે AB ના છેદમાં AC એટલે આપણે લખી શકીએ શું cos એ જ રીતે બીજું સૂત્ર અહીંયા મેં લખું છું આ tan માટે લાવ્યું એ જ રીતે કોના માટે આવશે cot માટે તો cot માં આપણા પાસે તો AB ના છેદમાં AC તો આપણે AB ના છેદમાં AC છે તો એના પણ આપણે આ રીતે ભાગીએ BC વડે બરાબર છે તો આપણે જોઈ શકીએ આપણે જોઈ શકીએ કે AB ભાગ્યા AC છે તો AB ના છેદમાં આપણે જોઈ શકીએ કર્ણના છેદમાં એટલે કે AC ના છેદમાં આપણે એવું લખી શકીએ
અહીંયા એ બી ના છેદમાં એ સી છે બરાબર છે તો આપણે અહીંયા લખી શકીએ કે કર્ણ એ સી ના છેદમાં બી સી ભાગ્યા આપણે કરીએ છેદમાં એટલે આવશે એ સી ના છેદમાં આપણો આવશે એ બી હવે આપણે જોઈએ તો એ સી ને એ સી નીકળી જાય આનો ભાગાકાર કરીને ઉલટા દે એટલે ઉપર એ બી આવી જશે એ બી ના છેદમાં બી સી એટલે આપણું કયું છે અહીંયા કોટજન્ટ છે બરાબર છે પણ એ સી ના છેદમાં બી સી બરાબર અહીંયા આપણને શું આપેલું છે કોસ થીટા અને એ સી ના છેદમાં એ બી તો એ સી ના છેદમાં એ બી બરાબર આપણને શું આપેલો છે આપણને અહીંયા આનો વ્યસ્ત છે એટલે આપણે અહીંયા લખી શકીએ સાઈન થીટા બરાબર છે એટલે કે આ ટેન નો વ્યસ્ત જ છે એટલે તે આપણે લખી શકીએ કોસ થીટા ના છેદમાં સાઈન થીટા બરાબર છે તો આપણને આ ત્રણ સૂત્ર હતા તેના પછીના ત્રણ સૂત્ર આવડે તો ત્યાર પછી આપણે આ લખી શકીએ એના પરથી આ બે સૂત્ર તમારે હજુ યાદ રાખવાના છે આટલા સૂત્ર યાદ રાખશો તો તમારું સંધિ 8.1 થશે ધન્યવાદ